परग्रहम् व्रजजनातिहान् वीरयोषिताम् निजजनस्मयध्वंसनस्मित भज सखे भवक्तिं करिस्मनो जलरुहाननं चारुदर्शय प्रणतदेहिनां पापकर्षणं तृणचरानुगं श्रीनिकेतनं फणिफणार्पितं ते पदाम्बुजं कृणुकुचे सुनः कुन्दियच्छयम् मधुरया गिरा वल्गुवाक्यया बुधमनोज्ञया पुष्करेक्षण विधिकरीरिमा वीरमुर्यतिर् अधरसेदुनाप्यायश्वन तव कथामृतं तप्तजीवनं कविभिरीडितं कल्मषापहम् श्रवणमङ्गलं श्रीमदाततं भुवि गृह्णन्ति ये भूरिदा जनाः प्रहसितं प्रिया प्रेमवीक्षणं विहरणं च ते ध्यानमङ्गलम् रहसि संविदो यारदिस्पृश कुहकनो मनः क्षोभयन्ति चलसि यद्व्रजा चारयन् पशून् नलिनसुन्दरं नाथ ते पदम् शीलतॄणां कुरे सिद्धितिनः कलिलतां मनः तान्तगच्छति दीनपरीक्षये नीलकुन्तलेर्वनरुहाननं बिभ्रदावृतम् घनरजस्वलं दर्शयन्मुहुर् मनसि न स्मरं वीरयच्छसि प्रणतकामदं पद्मजार्चितं धरणिमण्डनं ध्येयमापदि चरणपङ्कजं सन्तमं च ते रमणनस्तनेष्वपर्यादिहन् सुरतवर्धनं शोकनाशनं स्वरितवेणुना सुष्ठुचुम्बितम् इतरागविस्मारणं नृणां वितरवीर नस्त्यधरामृतम् अटति यद्भवान् हि काननं त्रुटियुगायते त्वामपश्यताम् कुटिलकुन्तलं श्रीमुखं च ते जड उदीक्ष्यतां पक्ष्मकृदृशाम् पतिसुना सुतान्वया भ्रातुबान्धवान् अतिविलङ्घ्यतेऽन्त्यच्युतागतः गतिविदस्तवोद्गीतमोहितः कितवयोषितः कत्स्यजेनिषि रहसि संविदं रक्षयोदयं प्रहसिताननं प्रेमवीक्षणम् बृहदुराशियो वीक्ष्य धाम ते मुहुरति स्पृहा मुह्यते मनः व्रजवनौकसां व्यक्तिरङ्गते वृजिनहन्त्रयलं विश्वमङ्गलम् त्यजमनाक च न स्वसपृहात्मनां स्वजनरदरुजां यन्निसूदनम् यते सुजातचरणाम्बुरुहं स्तनेषु भीताहासने प्रियः दधिमहि कर्कशेषु तेनाटविमटसि तद् भयथतेन किं स्वित क्रूरकृपादिभिः भ्रमतीधि भर्वदायुषां नः हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। हरे कृष्ण। खूब खूब धन्यवाद माताजी, खूब જ સરસ ગોપી ગીત તમે ગાયું. થેન્ક યુ સો મચ તમારી સેવા માટે. ખૂબ સરસ. ચલો તો સ્વાગત છે તમારું બધાનું આજના ભક્તિ સદાચાર ક્લાસમાં. આપણે આચાર્ય સેશન જોતા હતા
એમાં હવે આપણે રઘુનાથ ભટ્ટ એક જ આપણે રહી ગયા, બરાબર ને? 6 આપણે આપણે જે 6 ગોસ્વામીની સિરીઝ છે એમાં આપણે 5 ગોસ્વામી કવર કર્યા ને આજે એક બાકી છે, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. તો હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ કોલાઈ તરફથી ડોક્ટર દીપ્તિ પંડ્યા ભક્તિ સદાચારના ક્લાસમાં ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. ભાવિન પટેલ પ્રભુ, ભૂપત પ્રભુ, બીટી માતાજી, દર્શના માતાજી, દીપ્તિ માતાજી, હર્ષા વૈદ્ય માતાજી, કલ્પેશ પ્રભુ, મોલી જાદવ માતાજી, મીના માતાજી, નૈનાબેન માતાજી, નડિયાદરા માતાજી, નીતા ભાલિયા માતાજી અને સુલોચના શુક્લ માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું, ખૂબ ખૂબ વેલકમ. તો આપણે 6 ગોસ્વામીની સિરીઝમાં આજે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી જોવાના છે. પણ સૌથી પહેલા આપણે સરસ મજાનો પતિત પાવન એવો કાર્તિક મહિનો ચાલુ થવાનો છે. તો માતાજી આપણને ગોપી ગીત ગાઈને હિંટ તો આપી જ દીધી કે આપણે હવે રોજ ગોપી ગીત ગાવાનું છે, દામોદર અષ્ટકમ ગાવાનું છે, દીપદાન કરવાનું છે, બને એટલી સરસ મજાની ભગવાનની આરાધના કરવાની છે, જપ્પા વધારવાના છે, બરાબર ને? 16 કરતા હોય તો 21 કરશું, 21 કરતા હોય તો 25 કરશું, 1 કરતા હોય તો 4 કરશું, મંગળારતી નિયમિત કરશું, એક વ્રત લઈશું આપણે એક કાર્તિક મહિનામાં અને સરસ રીતના ભગવાનને પ્રિય એવો કાર્તિક મહિનો આપણે કરીશું. રોજ આપણે છે એ દામોદર અષ્ટકમ ગાઈશું અને ગોપી ગીત ગાઈશું. ભગવાનને રોજ સાંજે દીપ અર્પણ કરીશું. ખૂબ જ મહત્વ છે આ મહિનાનું અને આપણે એના મહાત્મય ઉપર જોવા જાય તો એક આખું લેક્ચર એમાં ને એમાં જતું રહે, પણ તમને બધાને ખબર છે, બરાબર? તો અત્યારે ખાલી આપણે એટલું યાદ રાખવાનું કે રોજ આપણે 2 વખત મંદિરે જવાનું, સવારે મંગલા આરતીમાં અને સાંજે આપણે સંધ્યા સમયે, બરાબર? અને આપણે સરસ ઓનલાઈન લિંક આવી જશે, એ લિંક ઉપર દામોદર અષ્ટકમ ચાલતું હશે અને દામોદર અષ્ટકમ પતે પછી ગોપી ગીત ચાલતું હશે. તો આપણે એ ઓનલાઈન ભાગ લેશું અને આપણા ઘરના ભગવાન છે એને આપણે દીપ અર્પણ કરશું, દીપદાન કરશું. અને જે જપ કરીએ છીએ એ વધારશું, ભાગવતમ વાંચવાનું, ભગવદ ગીતા વાંચવાની અને આપણા ગોળીએ બીજા બધા પ્રભુપાદના જે બુક્સ છે એ બધી વાંચવાની, રીડિંગ વધારવાનું અને એક તપ લેવાનું. અમુક લોકો જો એવું તપ કરતા હોય કે હું નીચે જ સુઈશ જમીન ઉપર, બરાબર? ઓલું કેવું હોય કે ચતુર્માસમાં જમીન ઉપર સુતા હોય પણ ચટાઈ કેવું કઈક પાથરતા હોય, તો આ કાર્તિકમાં એ નો પાથરે. કાર્તિકમાં કેટલી ઠંડી હોય, એમાં કઈ નહીં પાથરવાનું, તો એ પણ એક તપ છે, બરાબર? પછી રોજ અમુક લોકો ઠંડા પાણીએ જ સ્નાન કરે આખો કાર્તિક. એમાં દિલ્હી ને એ સાઈડ તો બહુ એવો ટ્રેન્ડ છે, બધી લેડીઝ છે ને વહેલી ઉઠી જાય 3:30 4 વાગે, ભલે એ વૈષ્ણવ હોય કે ન હોય, ઇસ્કોન સાથે જોડાયેલા ન હોય, અને ઠંડા પાણીથી જ સ્નાન કરે, બરાબર? તો એવો એ વ્રત કરી શકાય. અલગ અલગ પ્રકારનું કાંઈ નહીં, તો આપણે જેટલી માળા કરીએ છીએ એના કરતા માળા છે એ વધારી દઈશું. સપોઝ કે 16 માળા કરીએ છીએ તો 21 કરજો, 21 કરીએ છીએ તો 25 કરશું, બરાબર? અને એ રૂલ્સ છે એ 1 મહિના દરમિયાન કન્ટિન્યુઅસ રાખશો. ગમે એ પરિસ્થિતિમાં એ 1 મહિનામાં તો કોઈ દિવસ એ રૂલ તોડીશ નહીં. આપણે એવો બધાએ સંકલ્પ કરવો જોઈએ અને સરસ મજાના કાર્તિક મહિનાનું સ્વાગત કરવું જોઈએ. હરે કૃષ્ણ હીર માતાજી. હરે કૃષ્ણ માતાજી. માતાજી, આપણે જેમ પુરુષોત્તમ મહિનામાં પેલું બધું હતું, રાત પેલું કયું કરતા હતા બધું, 84 એમ આપણે દામોદર પણ પછી એ સિવાય બી બધું હતું ને, નંદાષ્ટકમ ને પેલું એક ભજન હતું આપણે રાધા કૃષ્ણ પ્રાણ મોરે અને એવું આજે એ બધું એવું કશું નહીં હોય માતાજી? ગઈ વખતે તો નતું માતાજી. હવે આ વખતે આપણે ધર્મેશ્વર પ્રભુની વાત કરશું, જો એ એગ્રી થાય તો પછી આપણે એવી રીતના સ્પેશિયલ એક સેશન ગોઠવશું. સવારમાં આપણે હતું ને કે ભાગવતમનો ક્લાસ પતે પછી, પણ લાસ્ટ ટાઈમ નતું ગયા વર્ષે, એટલે આ વખતે હવે જોઈ લઈ. કેમ કે તમારા જેવા ઉત્સાહી ડિવોટી હોય તો પછી કદાચ પ્રભુજી માની જાય અને એલાવ કરે આપણને, તો આપણે નેક્સ્ટ પૂછી એવું નહીં માતાજી, કદાચ ના રાખે તો વાંધો નહીં, પણ હું એમ કઉ છું કે આપણાને એવું લિસ્ટ આપી દીધું હતું ને કે આટલું આટલું રોજનું તમારે કરવાનું, કે અધ્યાય 15 છે, પછી નંદાષ્ટકમ ને બધું સૂચિ વાળું હતું ને. માતાજી એવું નથી હોતું.
એ પુરુષોત્તમ મહિનો તો કેવો છે કે દર 3 વર્ષે એક જ વાર આવે, 4 વર્ષે, Okay. બરાબર? એટલે હા. એમાં એવું લાભ એવા બધા જ મંદિરમાં ચાલતું હોય છે, પણ અચ્છા. આમાં એવું નથી હોતું. આમાં ખાલી ગોપી ગીત અને દામોદર અષ્ટકમ 2 જ ગાતા હોય છે, અને દીપદાન નું ખૂબ મહત્વ છે. વૃંદાવનમાં જાય ને તો બધા લોકો દીપ લઈને જતા હોય, અને જેટલા મંદિરે જાય ને એ મંદિરે દીપ અર્પણ કરે, સાથે જ હોય એક દીપની ડબ્બી. હા, અને જેવું મંદિર આવ્યું નથી કે માતાજી તરત દીપ પ્રગટાવીને દીપ અર્પણ કરી દે. એટલે દીપદાન નું આ મહિનામાં ખૂબ મહત્વ છે, તો એ આપણે જરૂરથી કરવું જોઈએ. બરાબર. માતાજી, આપણા આ સદાચારના તમારી પાસે ગોપી ગીત હોય તો મૂકશો આપણા સદાચારના ગ્રુપમાં માતાજી? હા, મૂકી દેશું, આપણે મૂકી દેશું, મૂકી હરે દઈશ. કૃષ્ણ. મારી પાસે છે. હરે કૃષ્ણ. ચાલો આજનો ક્લાસ ચાલુ કરીએ, મંગલાચરણ થી શરૂઆત કરીએ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं યેન તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપः કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલम् શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપं સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनेति नामिने नमस्ते सरस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री भाषादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. श्री श्री राधा हरे गोविंद कृष्ण भगवान माताजी, की जय. हरे कृष्ण. श्रील प्रभुपाद की जय. હરે जय बताका स्वामी महाराज की जय. नामनिष्ठा दास प्रभु की जय. हरे कृष्णा सर्वे ने. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો લેટ જોઈન થયા છે એ બધા જનું હાર્દિક સ્વાગત છે ભક્તિ સદાચારના ક્લાસમાં. અને આપણે વાત કરીએ એવી રીતના આજે આપણે રઘુનાથ ભટ્ટ એમના વિશે, એમની જીવનચર્યા શું છે, એમનું જીવન કેવું હતું અને કેવી એમની લીલાઓ હતી એ આપણે જોવાના છીએ. ઓકે, ચલો. મારી સ્ક્રીન વિઝિબલ છે બધાને? હા માતાજી. યસ માતાજી. માતાજી આવે છે. ચલો, હવે સડ ગોસ્વામીના નામ બોલો. કોને આવડે છે? હેન્ડ રેઝ કરો. ચલો, કોને આવડે છે સડ ગોસ્વામીના નામ? બોલો બોલો, પછી હું પૂછીશ. હરે કૃષ્ણ. હર્ષા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ ગોપાલ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી અને રઘુનાથ દાસ ગોસ્વામી. ખૂબ સરસ. હરિ બોલ. હરે કૃષ્ણ ચલો, હવે બીજું કોણ બોલશે? હરે કૃષ્ણ. ખૂબ સરસ. ચલો, તો આપણે છે ને એક સિક્વન્સમાં યાદ રાખવાના. શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ, શ્રી જીવ ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ. પેલું છે ને હરિહરાય નમ કૃષ્ણ યાદવાય નમઃ, એમાં આવે છે. તો આપણને જલ્દી યાદ રહી જાય, વચ્ચે ભૂલ ન પડે. પણ માતાજી તમે પરફેક્ટ બોલ્યા, બરાબર છે. હા, બસ એ સિક્વન્સમાં યાદ નથી રહેતું માતાજી, પણ આ રીતે હું ગીત તરીકે યાદ કરી લઈશ એકદમ. હા,
જી માતાજી, બરાબર, ધન્યવાદ. ચાલશે ચાલશે, કઈ વાંધો નહીં. હરે કૃષ્ણ, હરિ બોલ. હરે કૃષ્ણ માતાજી. આજે હરે ગોસ્વામી છે, કૃષ્ણ. આ જે બધા ગોસ્વામી છે એની જે પીપીટી છે તો એ કઈક શેર થઈ શકે આપણને? તો મારે પૂછવું પડે માતાજી કે પીપીટી તો આપણે શેર નથી કરતા હોતા કોઈ ગ્રુપમાં. વિડીયો હોય છે યુટ્યુબ, એ તમે જોઈ શકો, યુટ્યુબ ના વિડીયો. આનું વાંચન એમાં કરવું તો ક્યાં મળી શકે આપણને? ત્યાં જ યુટ્યુબમાં છે જ માતાજી. આખા બધા ગોસ્વામીની સિરીઝ ના જેટલા આપણા ક્લાસ થઈ ગયા ને એ બધા યુટ્યુબમાં મળશે તમને એના વિડીયો. તો તમારા જેટલા મિસ થઈ ગયા છે એ તમે જોઈ શકો છો ત્યાંથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચલો, તો આજે આપણે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી વિશે જોવાના છીએ. તો આપણે આ ગોસ્વામી સિરીઝ છે એમાં લાસ્ટ. તો કોઈ કહેશે મને ગોસ્વામી એટલે શું? આપણે બધા ગોસ્વામી કીધું ને, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી. ચલો, ગોસ્વામી એટલે શું? કોણ કહેશે મને? કોઈએ મને કેમ ન પૂછ્યું કે માતાજી ગોસ્વામી કેમ કહેવાય છે આ લોકોને? માતાજી, મેં પૂછ્યું છે ચેટ બોક્સમાં. આજે મારો ફર્સ્ટ ડે છે. હું L2 માં આજથી જ જોડાઉં, તો મને ખ્યાલ જ નથી કે સટ ગોસ્વામી શું છે. ઓકે. આપણે હમણાં હું તમને તમારી પાસે આવું, તમારા આપણે જયારે ક્વેશ્ચન આન્સર સેશન હોય ને માતાજી, ત્યારે હું તમને થોડું ડિટેલમાં સમજાવું. બરાબર? આપણો ક્લાસ પતે ને પછી ક્વેશ્ચન આન્સર સેશન હોય છે, ત્યારે હું તમને સમજાવીશ એના વિશે થોડું, એટલે તમે કનેક્ટ કરી શકશો યુટ્યુબ જોશો ને તો પણ. ઓકે. સરસ છે. ઓકે, મોલી જાદવ માતાજી, હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ માતાજી. ઇન્દ્રિયો માટે ગો શબ્દ વાપરી શકાય છે, અને જેમણે ઇન્દ્રિયોને જીતી લીધા છે એ ગોસ્વામી છે. હરે કૃષ્ણ. હરે બોલ, હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો મોલી માતાજીએ કીધું એવી રીતના ગોસ્વામી એટલે ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયો છે એ એમના વશમાં છે. આપણે કેવું હોય ગોદાસ, બરાબર? એક હોય ગોસ્વામી, એક હોય ગોદાસ. તો ગોદાસ એટલે ઇન્દ્રિયોના દાસ. આપણે ઇન્દ્રિયો આપણી પાસે, આપણે ઇન્દ્રિયોના ગુલામ છીએ. ઇન્દ્રિય આપણી પાસે એમનું ધારેલું કામ કરાવે છે. પણ આ ગોસ્વામી એવા છે કે એને ઇન્દ્રિય ઉપર વિજય મેળવી લીધો છે. બરાબર? આપણે જોયું હતું ને કે આ બધા ગોસ્વામી છે એ ઘર પણ નથી બનાવતા, ઝૂંપડી પણ નહીં. કે એક વૃક્ષ નીચે એક રાત સુવે તો એ વૃક્ષ નીચે બીજી રાતે ન સુવે, બીજું વૃક્ષ નીચે બીજી રાત સુવે. કેમ? તો કે એ વૃક્ષ પ્રત્યે પણ આસક્તિ ન થઈ જાય. બરાબર? તો એવા સરસ મજાના ગોસ્વામીની પરંપરામાંથી આપણે આવીએ છીએ. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે ને, એનું જીવન ચરિત્ર, લીલા અને શિક્ષા, એની ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને એ આખું આમનું જીવન છે ને, એટલે આપણને આમ ટીચિંગ હોય ને, લેસન, શિક્ષાઓ એનાથી ભરેલું છે. કે આપણે કઈ રીતે એઝ એ વૈષ્ણવ રહેવું જોઈએ, ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી જોઈએ, આપણે ઇન્દ્રિયોને કંટ્રોલમાં કેમ રાખવી જોઈએ, દાસાનું દાસ આપણે કઈ રીતે વૈષ્ણવોની સેવા કરવી જોઈએ. ખૂબ બધું એમના જીવનમાંથી આપણે શીખવા જેવું છે. અને એક એવું છે એમના જીવનમાં કે એક ફિલ્ટર હોય ને આપણા મનના કલ્મશો દૂર કરવાનું, તો આપણે આ બધા ગોસ્વામી વિશે જોઈએ, ભક્તો વિશે જોઈએ, ભગવાનની લીલાઓ, તો એ શું કામ કરશે? આપણા મનના કલ્મશો દૂર કરવા માટે ફિલ્ટરનું કામ કરશે. આપણા મનના કલ્મશો છે એ ધીમે ધીમે દૂર થઈ જશે. તો આપણે કેમ વિચારીએ, અત્યારે આપણે જીવીએ છીએ, બરાબર? આપણે એમ વિચારીએ હું જીવું છું, પણ ના, એવું નથી. આપણે બિલકુલ જીવતા નથી. કેમ? તો કે આધ્યાત્મિક ઉન્નતિ આપણી છે જ નહીં. આપણે કહીએ કે એક ડેડ થિંગ, કઈ ગમે તે વસ્તુ, તો એ પણ જે એનું ભગવાન સાથે કનેક્શન કે ભગવાનને મેળવવા માટે પ્રયત્ન કાંઈ નથી કરતા. તો એવી રીતના આપણે પણ કાંઈ નથી કરતા. આપણે ખાલી એક એવો અહંકાર, આપણે એવો ખોટો ઈગો છે કે હું જીવું છું, પણ બિલકુલ જીવતા નથી. કેમ? તો કે જીવિત છીએ, આપણે જીવ છીએ, તો જીવનું લક્ષ્ય શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. અને ધર્મ આપણો શું છે? ભગવત પ્રણિપાત. બરાબર? ભગવાનના ચરણોની સેવા કરવાની, ભગવાનના ચરણોમાં જવાનું, વૈષ્ણવોની સેવા કરવાની. કેમ? તો કે આપણે ભગવાનના નિત્ય દાસ છીએ, પણ આપણે એવું કાંઈ પણ કરતા નથી. તો આપણે એવું કરવું છે, બરાબર? એવું આપણે ક્યાંથી શીખવા મળશે? રઘુનાથ ભટ્ટ ગોસ્વામીના જીવનમાંથી, કે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, જે બધા આપણા મહાન ભક્ત છે, એના જીવનમાંથી આપણને ખબર પડશે કે કઈ રીતે આપણે ભગવાન તરફ જવું, કઈ રીતે આપણે સરસ મજાની ભગવાનની સેવા કરવી.
તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે ને એમના વિશે એકદમ ઓછામાં ઓછું જે ગોસ્વામી વિશે આપણને ખબર હોય ને તો એવા છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, બરાબર. તો એમને કેમ એવું છે તો કે એમને એકેય પુસ્તક લખ્યા નથી, એકેય ગ્રંથ લખ્યા નથી. જો રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી આપણે જોયું ને કે એમને આટલા પુસ્તકો લખ્યા છે, તો એ પુસ્તકમાં તે જે લેખક પરિચય આવે, બરાબર, અથવા તો એના ઉપર ટીકા કોઈકે લખેલી હોય, એના ભાષ્ય કોઈકે લખેલા હોય, તો એમાં લેખકનો પરિચય આવે તો આપણને ખબર પડી જાય કે રૂપ ગોસ્વામી છે એ રામકેલીમાં રહેતા હતા, એના પિતા ત્યાં હતા, 3 ભાઈઓ હતા, બધું બરાબર. પણ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીએ એક પણ પુસ્તક લખ્યું નથી, એટલે આપણને એનો એટલી જીવન વિશે ખબર નથી પડતી. પણ જે ચૈતન્ય ચરિતામૃતમાં આપેલું છે કે બીજા બધા જે પુસ્તક છે એમાં થોડુંક જીવન વિશે આપેલું છે, તો એના ઉપરથી આપણે એવું કન્ક્લુઝન મેળવીએ કે એના પિતાનું નામ છે એ તપન મિશ્રા હતું, બરાબર. અને તપન મિશ્રા છે ને એ તપન મિશ્રા એ છે એ એકદમ આમ ભક્ત તો નતા, પણ ભક્ત બનવાનો પ્રયત્ન કરતા હતા. એમને એવું થયું કે ભગવાનને મને જીવન આપ્યું છે, પણ આ જીવનનું લક્ષ્ય શું છે, કે ભગવાન કોણ છે, મારે શું કરવાનું છે. કે આપણું તો રૂટીન હોય ને, ઉઠો, જમો, કામે જાઓ, પાછા આવો, પાછા જમો, સુઈ જાઓ, બસ આ જ આપણી લાઈફ. તો શું ભગવાન એટલા માટે જ આપણને અહીંયા મોકલ્યા છે? તો એમને એમ થયું કે ચલો હું આની કઈક મારે આમ જિજ્ઞાસા કહેવાય ને કે હું કોણ છું, મારે શું કરવાનું છે, તો ક્યાંથી મને જાણવા મળશે. તો એ વિચારે છે, અને વિચારતા ઊંઘ આવી જાય છે એમને. હવે ઊંઘમાં એને એક સ્વપ્ન આવે છે. સ્વપ્નમાં એક બ્રાહ્મણ આવી અને કહે છે કે તમારે જો જાણવું હોય તો તમે નવદ્વીપ જાઓ, કે ત્યાં ચૈતન્ય મહાપ્રભુ છે કે એ ભગવાન છે, નિમાય પંડિત છે, અને એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ તમને જ્ઞાન આપશે. એટલે એટલું થયું, એ તમને કહેશે કે તમારા જીવનનું લક્ષ્ય શું છે. એટલે ત્યાં સપનું એનું પૂરું થઈ ગયું અને એની ઊંઘ પતી ગઈ ને ઉઠી ગયા. હવે એમને સપનું યાદ હતું. જો આપણને કેટલી વાર કેવું હોય કે ભગવાન તો આવ્યા સપનામાં, કે મને ભગવાનના દર્શન થયા, પછી કોઈ કે શું કીધું ભગવાન, તો કે હવે એ યાદ નથી, કઈક કીધું તું, ભગવાનના દર્શન થયા. તો કે ચલો એ સારી વાત છે કે કોઈ બીજાના દર્શન કરવા, બીજાના વિચાર કરવા, એના કરતા સ્વપ્નમાં ભગવાન આવ્યા. પણ જે ભક્ત હોય ને એ ભગવાને કીધું હોય કે જે સ્વપ્ન આવેલું હોય ને યાદ રાખે, અને ભગવાનનો ઉપદેશ છે ને એ ભગવાન એમને યાદ રખાવે. એટલે તપન મિશ્રને યાદ હતું કે મારે નવદ્વીપ જવાનું છે અને ત્યાં નિમાય પંડિતને મળવાનું છે. એટલે એ તો પછી રેડી થઈ ગયા અને જવા માટે નિમાય પંડિત પાસે. ને હવે તે ત્યાં જાય છે નવદ્વીપ. હવે નવદ્વીપમાં પહોંચે ને તો ચૈતન્ય મહાપ્રભુ એના શિષ્યોને ઉપદેશ આપતા હોય છે, પ્રવચન ચાલુ હોય છે. એટલે તે તો ત્યાં જઈ અને દંડવત પ્રણામ કરી અને એકદમ બેસી જાય છે. હવે એ દંડવત પ્રણામ કરીને બેસે એટલે ચૈતન્ય મહાપ્રભુ જોવે છે અને પૂછે છે, હાથ જોડીને આમ બેઠા હોય છે, તો કે તમે કોણ છો ને તમે અહીંયા કેમ આવ્યા છો એમ. એટલે પછી કે છે કે હું જીવનનું ઉદ્દેશ્ય શું છે એ હું જાણવા માંગુ છું, અને કે ભક્તિ કઈ રીતે કરાય, ભગવાન કોણ છે કઈ મને નથી ખબર. આપણા જેમ જ આપણને નથી ખબર ને ભગવાન કોણ છે પૂછો તો કે કેટલાય બધાય ભગવાન છે, આખું લિસ્ટ હોય લાંબુ, કે આપણે તો 33 કરોડ દેવતાઓ કીધા ને બધા ભગવાન, બરાબર. તો આમાં તપન મિશ્રાજીને એવું જ હતું કે ભગવાન કોણ છે, કઈ રીતે ભક્તિ કરાય, ઉદ્દેશ્ય આપણો શું છે, એ બધું જાણવા માંગુ છું. તો ચૈતન્ય મહાપ્રભુએ એમને બધી શંકાઓ એમની હતી દૂર કરી અને કેટલાય બધા દિવસ સુધી એમને ઉપદેશો આપ્યા. પછી એ એકદમ સરસ ભક્ત બની ગયા તપન મિશ્રાજી. પછી એમને કીધું કે તમે વારાણસી જાઓ અને ત્યાં તમે રહો, કાશી, બરાબર. અને મહામંત્ર આપ્યો આપણો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી આ ચૈતન્ય મહાપ્રભુનો જે ઉપદેશ છે એને ફોલો કરી અને તપન મિશ્રા જે એ બનારસ જતા રહ્યા અને ત્યાં રહેવા માંડ્યા. હવે
આ વાત થઈ અને 2 વર્ષ થયા એટલે એમના ઘરે સરસ નાનકડા મજાના બાળકનો જન્મ થયો અને એ બાળક બીજું કોઈ નહીં, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. બરાબર. હવે ચૈતન્ય મહાપ્રભુ છે એ જગન્નાથપુરીથી વૃંદાવન જતા હતા. તો ત્યારે 1954 ચૈતન્ય મહાપ્રભુ તપન મિશ્રાના ત્યાં વારાણસી આવે છે. હવે વારાણસીમાં જો એક છે ચંદ્રશેખર આચાર્ય, એ પણ રહેતા હતા, એ પણ ચૈતન્ય મહાપ્રભુના પરમ ભક્ત. તો ચૈતન્ય મહાપ્રભુ છે ને ચંદ્રશેખર આચાર્યના ઘરે રહે છે અને રોજ પ્રસાદ લેવા માટે આમના ઘરે તપન મિશ્રાના ઘરે જાય છે. હવે ત્યારે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે ને એ 9 વર્ષની એમની આયુ હતી. એટલે એ છે ને એ જોવે છે કે મારા માતા પિતા છે એ આમની સરસ આટલી સેવા કરે છે, આમને આટલા પ્રેમથી જમાડે છે, તો મારે પણ એમના આપણું બાળક હોય ને, આપણા જે ચરણ કમળ છે કે આપણે જેવું કરી છીએ આપણા પાદજીનોને ફોલો કરે, તો એવી રીતના એમ જે છે તપન મિશ્રા એનું બાળક રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ પણ એનું ફોલો કરે છે. એટલે એ પણ કહે છે કે મહાપ્રભુ જ મારે પણ તમારી સેવા કરવી છે. તો જો મહાપ્રભુ છે ને એ વારાણસી આવ્યા ને એના 2 કારણ છે. કેમ વારાણસી આવ્યા? તો એક એમના ભક્તોને મળવા. કેવા ભક્તો? ચંદ્રશેખર આચાર્ય અને તપન મિશ્રા એવા બધા. અને બીજું એક છે કે માયાવાદનું ખંડન કરવા. કેમ કે વારાણસી છે ને એ માયાવાદનું હબ હતું. ગમે તેવું હોય, બરાબર, વૈષ્ણવ કહો કે માયાવાદી કહો, કે એક આમ કહેવાય ને વિદ્યાનું સેન્ટર, કેન્દ્ર. આપણે અત્યારે કેમ કોટા છે કે વલ્લભ વિદ્યાનગર છે, એમ વારાણસી કાશી. અત્યારે પણ આપણે જે પ્રખર હોય ને વેદોમાં પારંગત બ્રાહ્મણો, એને પૂછીએ ને કે તમે ક્યાં શિક્ષા લેવા ગયા હતા, તો કે વારાણસી. અને આમ એની ડિગ્રીમાંય લખેલું હોય કે BA કે PhD વારાણસી, એવી રીતના. તો એ છે એવું માયાવાદનું હબ. તો એ માયાવાદી ફિલોસોફી છે એની ખંડન કરવા માટે ગયા હતા. તો એક સભામાં પ્રકાશાનંદ સરસ્વતી, એ જે માયાવાદના પ્રખર વિદ્વાન, તો એ કેટલાય બધા શિષ્યોને લઈ અને મંચ ઉપર બેઠા હતા અને એમને જ્ઞાન આપતા હતા. તો એ છે એ ચૈતન્ય મહાપ્રભુને જોવે છે. તો ચૈતન્ય મહાપ્રભુના શરીરમાંથી એક પ્રકાશ નીકળતો હતો, અલગ જ પ્રકારનો. અને ચૈતન્ય મહાપ્રભુની શરીરની કાંતિ પણ કેવી સરસ હતી, ગોરાંગ, બરાબર, આમ તપેલું સોનું હોય ને એ રીતનો એક ગોર વર્ણ હતો, એકદમ સરસ. તો એ જોઈને પ્રકાશાનંદ સમજી ગયા કે આ છે એ કોક પ્રખર સંન્યાસી છે, કે આ સાધારણ માણસ નથી. એટલે એમને એમની પાસેથી જ્ઞાન લીધું. એમ કે એમને કહે છે ચૈતન્ય મહાપ્રભુને કે તમે શું આખો દિવસ હસતા રહો છો, કીર્તન કરતા રહો છો, જપ કરતા રહો છો, કે હવે અમારા ગુરુએ કીધું છે કે વેદ વાંચો, કે એ જ છે એ બધાનો સાર છે. તો પછી છે એ કહે છે કે ચૈતન્ય મહાપ્રભુ કે મારામાં એટલી લાયકાત નથી વેદ વાંચવાની, કે તમારા ગુરુએ વેદ વાંચવાનું કીધું છે ને, અમારા ગુરુએ આ કીધું છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો અને કીર્તન કરવાનું. તો એવી રીતના એ છે એના વચ્ચે વાર્તાલાપ થાય છે. અને પછી એ વારાણસી આવી અને ચંદ્રશેખરના ઘરે રહે છે. અને આપણે જોયું એવી રીતના જમવા માટે, પ્રસાદ લેવા માટે તપન મિશ્રના ઘરે જાય છે. અને જે બાળક છે એ પણ એની સેવા કરવાનું કહે છે મહાપ્રભુની. તો મહાપ્રભુ એને કેવી સેવા આપે છે? પગ ચંપી કરવાની. જો મહાપ્રભુ છે ને ચૈતન્ય મહાપ્રભુ એ બહુ જ કોઈને પણ એમાં પગને ન અડવા દે, નહીં. કોઈ પગે લાગે ને તો પણ આમ દૂરથી આપણે દંડવત પ્રણામ કરીએ તો પગને અડવા જ ન થાય. અને કોઈને પણ પગનું ચરણામૃત આપણે કહીને એ પણ નહીં લેવાનું. પણ આ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, કેમ કે ચૈતન્ય મહાપ્રભુને ખબર છે કે આ તો મારો પરમ ભક્ત થવાનો છે, આગળ જઈને બાળક છે, તો એને કેવી સેવા આપે છે? પગ ચંપી કરવાની, કે તમે મારી પગ ચંપી કરી શકો છો. તો જો એક વખત એવું હોય છે કે ગુંડીચા મંદિર જગન્નાથપુરીમાં છે ને, ત્યાં ચૈતન્ય મહાપ્રભુ એનું જે બહારનું આંગણું હોય ને એ સાફ કરતા હોય છે. તો કોક ભક્ત છે એમના પગ ઉપર પાણી નાખી દે છે. તો ચૈતન્ય મહાપ્રભુ એટલા ગુસ્સે થાય છે ને, અને બીજા વરિષ્ઠ વૈષ્ણવ હોય ને એને બોલાવે છે અને એને કહે છે કે આને મંદિરની બહાર કાઢો, કે આને કઈ સદાચાર જ ખબર નથી. તો ખૂબ જ સ્ટ્રિક્ટ ચૈતન્ય મહાપ્રભુ, ટૂંકમાં કહેવાનું કે કોઈને પણ એમના ચરણને અડવા ન દે, કે કોઈને પણ એમના ચરણનું જલ પીવા ન દે. પણ એક ભક્ત હતા કાલ કૃષ્ણદાસ,
તો એ ઉચ્ચ કોટીના ભક્ત હતા. અને એમનું કેવું હતું કે બધા જ જે પરમ વૈષ્ણવો છે, શુદ્ધ વૈષ્ણવ, શુદ્ધ ભક્તો છે ને, એ બધાનું ઉચ્ચિષ્ટ એમને ખાધેલું. ઉચ્ચિષ્ટ એટલે જે આપણે જમી લઈને પછી જે વધે એ ઉચ્ચિષ્ટ. તો બધાનું એમને ઉચ્ચિષ્ટ ખાધેલું. હવે એક ભક્ત હતા, એક શુદ્ર હતા, પણ ઉચ્ચ કોટીના ભક્ત હતા. હવે આ કાલકૃષ્ણદાસ ને ખબર, પણ એ પોતાને એટલા નીચ માને ને, જે શુદ્ર ભક્ત હતા એ, કે હું મારું ઉચ્ચિષ્ટ શું આપી શકું, હું તો ભક્ત જ નથી, તો એ ઉચ્ચિષ્ટ આપે નહીં. હવે કાલકૃષ્ણદાસ કે મારે તો ગમે એમ કરી નામનું ઉચ્ચિષ્ટ ખાવું છે, એટલે શું કર્યું એમને, કેરી લઈ ગયા. તો કે કેરીમાં તો શું ખાશો તમે, કંઈક તો ફેંકશો ને, ગોટલી છાલ કંઈક તો આપણે ફેંકવાનું જ હોય. એટલે કેરી લઈ ગયા. હવે પેલા ભક્ત હતા જે એને કેરી ખાધી અને ગોટલી ને છાલ ને બધું બારીમાંથી બહાર નાખી દીધું. એટલે ત્યાં જ બારીમાં જ નીચે જ બહાર બેઠેલા પેલા કાલકૃષ્ણદાસ, અને એમને એ છે એ ગોટલી ને છાલ ને બધું લઈ અને ખાધું. તો એમને બધા, એટલે બધા જ વૈષ્ણવો છે એમનું ઉચ્ચિષ્ટ ખાધેલું. તો ચૈતન્ય મહાપ્રભુએ એમને એકને પરમિશન આપેલી કે તમે મારું ચરણ ધોઈ અને જે ચરણામૃત છે એ લઈ શકો છો. તો જગન્નાથપુરી મંદિરમાં જાય ને એટલે પેલા પગ ધોવાના, અને પગ ધોઈને પછી અંદર જવાનું, એવી રીતના. એટલે પેલા પગ ધોવામાં એમને છે એ એક વખત એવી રીતના ચરણામૃત લીધું, બીજી વખત લીધું, ત્રીજી વખત, પછી ચોથી વખત ચૈતન્ય મહાપ્રભુએ ના પાડી દીધી કે નહીં હવે બસ છે, કે પછી ઓવરડોઝ થઈ જાય. બરાબર. તો 3 વખત એવી રીતના કાલકૃષ્ણદાસ પ્રભુને ચૈતન્ય મહાપ્રભુએ ઓનલી એક જ માણસને એમને એમનું ચરણામૃત લેવા દીધું. બરાબર. તો એટલા ચૈતન્ય મહાપ્રભુ સ્ટ્રીક હતા, તો પણ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને કેવી સેવા આપે છે, પગની ચંપી કરવાની. બરાબર, કે એકદમ નજીક એમને રોજ ચૈતન્ય મહાપ્રભુના ચરણ છે એ અડવા મળે, એમને ત્યાં પગના દર્શન થાય. તો કેટલા એમના આમ કહેવાય ને એકદમ એના પ્રત્યે એમનો પ્રેમ. તો નરોત્તમ દાસ ઠાકુર છે ને એ શું કરતા હતા, આપણે જોઈએ કોઈ પણ સેવા છે ને નાની કે મોટી ન હોય. આપણને એમ થાય કે હવે પગની ચંપી કરવાની, તો પેલા તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી બાળક હતા. બરાબર. તો આપણે અત્યારે કોઈ દાદાજી હોય તો નાના બાળકને કે ને કે પગ દબાઈ દો, એવી રીતના. તો એટલે નાના બાળકની એવી સેવા કીધી. અને બાકી મહાપ્રભુની મરસી હતી, કૃપા હતી. જો નરોત્તમદાસ ઠાકુર શું કરતા હતા, એમના ગુરુ લોકનાથ ગોસ્વામી મહારાજ છે ને, તો એમનું મળ સાફ કરતા હતા. આપણે કથા જોઈતી. બરાબર, કે જ્યારે તે જે મળ પાસ કરવા જાય ને, સ્ટૂલ પાસ કરવા, તો ત્યાં એ છે એ બીજે દિવસે જાય ને ગુરુ મહારાજ, તો એ જગ્યા એકદમ ક્લીન હોય. તો કેટલાય દિવસ થયા, એમ કરતા 1 વર્ષ થઈ ગયું. તો પછી તો ગુરુ મહારાજ કહે છે કે હવે મારે જોવું પડશે કે આ કોણ આવું કામ, આવી સેવા કોણ કરે છે કે જેની મને ખબર પણ નથી. ક્રેડિટ મેળવવાની તો અલગ, આ તો કેવું આપણે કેવું હોય કે ભક્તો આમ કોઈક જોતા હોય ને તો આમ સેવા કરવા માંડી, સાફ સફાઈ કરીને, આમ કરીને તેમ કરીને. કોઈક જતા રહે એટલે તરત મોબાઈલ લઈને બેસી જાય. વરિષ્ઠ ભક્ત હોય ને તો કેટલી વાર એવું થતું હોય. તો આ તો એવું નહીં, ગુરુ મહારાજને ખબર નથી કોણ કરે છે. પછી ગુરુ મહારાજ છે ને એક વખત જાય છે કુદરતી હાજરે, અને પછી ઝાડ પાછળ છુપાઈને જોવે છે કે કોણ આ સેવા કરે છે. તો એ નરોત્તમદાસ ઠાકુરને જોવે છે, અને ગુરુ મહારાજની આંખમાંથી આંસુ આવી જાય છે કે તમે કેટલા ધનવાન છો, કેટલા સુંદર, કેટલા જ્ઞાની. એક રાજાના પુત્ર હોય ને એટલા ધનવાન હતા, એટલું એમ રાજાના પુત્ર હતા એટલે નરોત્તમદાસ ઠાકુર. તો પણ કે તમે મારી આવી સેવા કરો છો. પછી એમને દીક્ષા આપે છે, ત્યાં સુધી એમને દીક્ષા આપતા નથી. તો એવી રીતના કોઈ પણ સેવા નાની કે મોટી હોતી નથી. તો આવી રીતના 2 મહિના છે એ ચૈતન્ય મહાપ્રભુ વારાણસી રોકાય છે, અને 2 મહિના સુધી જે છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ એમની આવી સેવા કરે છે. હવે 2 મહિનાનો સમય પતી ગયો અને ચૈતન્ય મહાપ્રભુને પાછું આગળ એમની યાત્રામાં જવાનું હતું. તો એ તો ખબર પડી રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને, તો એકદમ ઉદાસ થઈ ગયા, રડવા જેવા થઈ ગયા કે હવે તો મારા પ્રાણ જતા રહેશે, કે મારું જીવન જ ચૈતન્ય મહાપ્રભુ છે, હવે એ જતા રહેશે તો હું કઈ રીતના જીવી શકીશ. કે તો ચૈતન્ય મહાપ્રભુ એમને જયારે જવાનો સમય થાય છે ત્યારે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એમને પગે લાગે છે, ચરણ આમ હોય ને વંદન કરે, દંડવત પ્રણામ કરે. તો ચૈતન્ય મહાપ્રભુ એમને ઉભા કરી અને એમને આલિંગન આપે છે, અને એમને જે માળા પહેરેલી હોય છે એ એમને આપી દે છે, અને કહે છે, શું કહે છે કે તારે થોડાક સમયમાં હું પછી તને જગન્નાથપુરી બોલાવીશ, કે આવવાનું થશે, પણ અત્યારે અહીંયા માતા પિતાની સેવા કરવાની અને સરસ મજાના
કહે છે, ઉપદેશ આપે છે. અને પછી ચૈતન્ય મહાપ્રભુ જતા રહે એટલે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એ શું કરે છે, પોતાને ચૈતન્ય મહાપ્રભુની યાદ વારંવાર સ્મરણ કરે છે. જો ગોપીઓ પાસેથી કૃષ્ણ જતા રહે છે તો ગોપીઓ શું કરે છે કે ભગવાનને લીલાઓ યાદ કરે છે. એક કૃષ્ણ બને ને એક બલરામ બને, જે ભગવાનની એ પ્લે કરે છે, નાટક કરે છે. પૂતના વધ, બકાસુર વધ, ધેનુકા વધ, એવી અલગ અલગ ગોવર્ધન ગિરી ગોવર્ધનની લીલા છે એ બધી યાદ કરતી હોય છે ને, તો એનાથી એ વિરહમાંથી દૂર થઈ જાય, એમ લાગે કે અમે ભગવાનની સાથે છીએ. તો એવી રીતના રઘુનાથ ભટ્ટ ગોસ્વામી જયારે ચૈતન્ય મહાપ્રભુ જતા રહે છે ત્યારે યાદ કરે છે. પછી એક દિવસ એવું થોડોક સમય એવી રીતના જતો રહે, પછી એક દિવસ એમને મોકો મળે છે ચૈતન્ય મહાપ્રભુ પાસે જગન્નાથપુરી જવાનો. એમના પિતાજી છે એમને પરમિશન આપે છે કે તું હવે જઈ શકે છે ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે, બરાબર, ત્યાં રહેવા માટે નહીં, મળવા માટે. અને એમને એક સેવક છે એ ભેગા મોકલે છે. એ સેવકે શું કરે છે કે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીનો સામાન બધો છે એ આખા રસ્તે ઉપાડે છે, વારાણસી થી જગન્નાથપુરી. તો એ છે એ જતા હોય છે, તો એક એમની સાથે જ બીજા ભક્ત પણ જતા હોય છે જગન્નાથપુરી, અને એ હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, બરાબર. અને એ જે મુસ્લિમ શાસક હતા ને એની અંડરમાં કામ કરતા હતા. એ મુસ્લિમ નતા પણ એ મુસ્લિમની અંદરમાં કામ કરતા, જેવી રીતના રૂપ ગોસ્વામી કે સનાતન ગોસ્વામી મજબૂરીમાં કામ કરતા હતા ને એવી રીતના. પણ એમનું નામ હતું રામદાસ, બરાબર. નામ ઉપરથી જ ખબર પડે ને કે રામજીના ભક્ત હતા. તો પછી છે એમને ખબર પડે છે કે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને જગન્નાથપુરી જવું છે અને આ રામદાસને જગન્નાથપુરી જવું છે. તો બંને સાથે જ કેમ ન જાય? તો ભક્ત એસોસિએશન મળી જાય ને, એક ભક્ત છે એ બીજા ભક્ત સાથે ભગવાનની લીલાઓનું શ્રવણ કરતા, કીર્તન કરતા, તો જલ્દી રસ્તો કપાઈ જાય આપણો. જો આપણે છે ને કેટલી વખત જવું હોય ને વૃંદાવન, માયાપુર, તો આપણે ભક્તો સાથે હોય ને તો જલ્દી આવી જાય, આપણને એમ લાગે કઈ વાર જ ન લાગી. અને એ જ જગ્યાએ આપણે એકલા એકલા જાય ને તો એટલું બોરિંગ લાગે ને કે 2 દિવસનો રસ્તો હોય ને તો આપણને એ 2 મહિના જેટલો લાંબો લાગે, એકલા એકલા હોય ને એટલે. તો એવી રીતના બંને સાથે જવાનું નક્કી કરે છે. અને રામદાસ છે ને એ આ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીના આચરણ ઉપરથી એને ખબર પડી જાય છે કે આ તો એકદમ પ્યોર ડિવોટી છે, કે આ તો શુદ્ધ ભક્ત છે, આની તો બને એટલી મારે સેવા કરવી છે. તો પછી એનો સામાન બધો છે એ કહે છે કે મને તમે ઉપાડવા દો, કે અને કે જ્યારે આપણે આરામ કરવા માટે બેસીએ ને તો પણ હું તમારી પગ ચંપી કરું, એવી બધી સેવા કરું, અને તમારી જે પણ જરૂરિયાત હોય એ તમે મને કહો કે હું એ પૂરી કરવા માટે કટિબદ્ધ થાવ. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી તો ના પાડે છે. એ કે હું જ કે એટલો એમ નથી, હું જ પતિત છું, તમે મારી કઈ રીતના સેવા કરશો? કે હું એ માની અંદરથી એમ વિચારતા હોય, હું એ માની નથી શકતો કે ભગવાનની સેવા મૂકીને કે ચૈતન્ય મહાપ્રભુની સેવા મૂકી અને કોઈ વ્યક્તિ મારી સેવા કઈ રીતના કરી શકે? તો એ સેવા નથી કરવા દેતા. પણ પેલા રામદાસ તો એનું એક પણ માનતા નથી, અને એમનો જે છે સામાન બધો માથે મૂકી અને ચાલતા હોય છે, અને બધી એમની સેવા કરતા હોય છે. તો આમ બંને છે એ પહોંચી જાય છે જગન્નાથપુરી, અને જગન્નાથપુરીમાં પછી ચૈતન્ય મહાપ્રભુને મળે છે. તો ચૈતન્ય મહાપ્રભુ છે એ એમના બધા ભક્તોને બેસાડી અને ત્યાં એનું છે એ પેલું પ્રવચન ચાલતું હોય છે. તો આ છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એમને દંડવત પ્રણામ કરે છે. ચૈતન્ય મહાપ્રભુ એમના તરફ જોઈ અને એમને ઊભા કરે છે, એમને આલિંગન આપે છે, અને બધા જ છે જે વૈષ્ણવો એ બધાને ઓળખાણ કરાવે છે કે આ રઘુનાથ ભટ્ટ છે. પણ પેલા કે તમે જગન્નાથપુરીમાં જગન્નાથજીને દર્શન કરી આવો, કે પછી આપણે બીજી વાત કરીએ, કે પછી આપણે સાથે પ્રસાદ લેશું, બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન એમ કે છે કે આપણે સાથે પ્રસાદ લેશું, ભગવાનનો મહાપ્રસાદ એમને ખાવા મળે. પછી છે જગન્નાથજીના દર્શન કરવા જાય છે, અને દર્શન કરી અને પાછા આવી અને પછી છે બધા સાથે પ્રસાદ લે છે. તો ચૈતન્ય મહાપ્રભુ ખુદ ભગવાન છે, બરાબર. તો પણ એ જયારે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને આવેલા જોવે છે ને તો એમને શું પૂછે છે કે તપન મિશ્રા કેમ છે, બરાબર છે એમની તબિયત? એવી રીતના બંનેના ચંદ્રશેખર આચાર્ય અને તપન મિશ્રા બંનેનું પૂછે છે કે કેમ છે, શું કરે છે.
તો એ જ ભગવાનની મહાનતા છે ને, કે એકો એક ભક્તને યાદ રાખે છે, એકો એક ભક્તના હાલચાલ પૂછે. હવે તો ભગવાન છે, એમને ખબર જ છે, બરાબર, કે એમની તબિયત આવી છે કે તેવી છે. બધાયના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહેલા છે, બધાયના મનની વાત ભગવાન જાણે છે, છતાં પણ પૂછે છે કેમ છે, શું કરે છે, એવી રીતના. પછી પ્રસાદ છે એ ચૈતન્ય મહાપ્રભુ છે એ લે છે, અને ચૈતન્ય મહાપ્રભુ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને ત્યાં જ રાખે છે એમની સાથે. રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે ને એ કુકિંગમાં એકદમ એક્સપર્ટ, એટલું સરસ રસોઈ બનાવે ને કે માનો દિવ્ય, ગોલોક વૃંદાવન ધામ થી આવેલું હોય એવું. અને ચૈતન્ય મહાપ્રભુ છે ને એ જમવાના થોડાક ચૂઝી, અને આમે સંન્યાસી, એટલે એમ કે બહુ પેટ ભરી નો જમાય, બહુ વૈભવી વસ્તુ હોય ને નો જમે, આમ સિલેક્ટેડ જ આઈટમો ખાય. પણ ચૈતન્ય મહાપ્રભુને ખબર પડે ને કે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ બનાવેલું છે, તો જે બનાવેલું હોય ને એ ખાઈ લે, કોઈ દિવસ એમ નહીં, કેમ કે એના હાથમાં સ્વાદ જ એટલો સરસ, એટલું સરસ બનાવે ને, કુકિંગ એક્સપર્ટ આમ કેવાય ને એવા. તો એ છે એ રોજ ત્યાં ચૈતન્ય મહાપ્રભુના ભેગા રહે અને ચૈતન્ય મહાપ્રભુ સાથે જમે, બરાબર. અને બિલકુલ બીજા સેમાયમાં ટાઈમ વેસ્ટ ન કરે, આખો દિવસ હરે કૃષ્ણ જપ કરે, ભગવાનની સેવા કરે, બધું. અને ભાગવતમ વાંચે, ભગવદ ગીતા વાંચે, એવું. તો આપણે પણ એમના જીવનમાંથી શીખવું જોઈએ કે જ્યારે આપણે ધામમાં જઈએ, જ્યારે આપણે ભગવાનના સમીપ જઈએ તો આપણે શું કરવું જોઈએ. ભગવાનની સેવા કરવી જોઈએ, વૈષ્ણવોની સેવા કરવી જોઈએ, આખો દિવસ જપ કરવા જોઈએ, ભાગવતમ, ભગવદ ગીતા જેવા આપણા પવિત્ર ગ્રંથો છે એનું વાંચન કરવું જોઈએ. જો આપણે તો વૃંદાવન ગયા હોય ને, તો ચલો ને આપણે તો દર કાર્તિકમાં વૃંદાવન જતા જ હોય છે, તો આપણે તો થોડીક વાર લોહી બજારમાં જઈ આવી, થોડીક વાર કઈક ફાલતુ વાતોચીતો કરી લઈ, ક્યાં સારી પાણીપુરી મળે છે, કે ક્યાં સારું ઓલું શું કેવાય રબડી મળે છે, કે ક્યાં સારી દૂધ મળે છે, કે એવું બધું આપણે બહુ હોય, મીઠાઈ ક્યાં સારી મળે છે, બરાબર, આપણે એમાં પડેલા હોય. તો એવું ન હોવું જોઈએ. જો જયારે ફોરેનર ભક્તોને આપણે જોઈએ ને, તો આપણને ખબર પડે કે એમ વિચારતા હોય કે આજે આપણને વૃંદાવન આવવા મળ્યું છે અત્યારે, હવે ફરીથી આવવા મળશે કે નહીં મળે, કેમ ખબર, બરાબર. અને મળશે તો પણ ક્યારે મળશે એ ખબર નથી, કેમ કે એ લોકો એટલે દૂરથી એટલું એમનું જે રજાઓ હોય એનું બધું શેડ્યુલ ફિક્સ કરીને આવતા હોય છે, તો એ બિલકુલ સમય આડો અવડો વેસ્ટ નહીં કરે, અને બધા મંદિરના સરસ દર્શન કરશે, જપ કરશે, એકદમ સરસ. તો આપણે પણ આવી રીતના આગળ વધવું જોઈએ. રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એ આપણને બધાને શીખવાડે છે શું, કે આધ્યાત્મિક ઉન્નતિ કઈ રીતે કરી શકાય. વૈષ્ણવોની સેવા કરવાથી જ આપણી જીવન છે એ સફળ બની શકે. બાકી છે એ શું કે છે કે એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવ કેવલમ. વૈષ્ણવ નું હોય અને ખાલી આપણે ભક્તિ કરીએ વૈષ્ણવના સંગ વિગર, તો એ શું છે, ઉત્પાત એવ કેવલમ, કે આપણે ભક્તોના સંગમાં ભક્તિ કરી તો ટકી રહી. આપણી કઈ ભૂલ થાય તો તરત બીજો ભક્ત હોય ને આપણને કે ના હો માતાજી, આમ ન હોય આમ હોય, બરાબર. ક્યારેક આપણે એમ થાય ને 2-3 દિવસ મંગળા આરતીમાં નથી ગયા કન્ટિન્યુઅસ, તો તરત ત્રીજે દિવસે ફોન આવી જાય, કેમ માતાજી નથી આવતા, તબિયત તો બરાબર છે કે નહીં, બરાબર. તો એવી રીતના ભક્તોનો સંગ હોય તો આપણે ભક્તિમાં ટકી રહી. જો આપણે લેવલ 1માં ભગવદ ગીતામાં આપણે જોઈએ છીએ ને ભરત મહારાજની કથા, બરાબર. ભરત મહારાજ છે એ આખી પૃથ્વીના હોય છે ચક્રવર્તી સમ્રાટ, પણ એ બધું મૂકી અને જંગલમાં જતા રહે છે. અને જંગલમાં શું કરે છે, થોડીક સમય તો તપ કરે અને જપ કરે, બધું કરે, પણ એમની આસક્તિ શેમાં થઈ જાય છે, એક હરણના બચ્ચામાં. અને કોઈ એમને રોકતોય નથી, કેમ તો કે કોઈ ભક્ત હોય તો રોકે ને, એમને ભક્તનું એસોસિએશન નતું લીધું, બરાબર. જો એ ભક્ત હોય ત્યાં ક્યાં હોત તો તરત બીજો ભક્ત એને કે તમે આટલા માટે આ બધું રાજ્ય છોડીને અહીંયા નથી આવ્યા, તમે જે કરવાનું છે એ કરો, આ તમારે નથી કરવાનું, બરાબર ને. તરત એમને ભક્તો એ પાડ્યા હોત, પણ કોઈ ભક્ત જતા નહીં તો કોણ એમને કે તમે ચક્રવર્તી સમ્રાટ હતા, બધું મૂકી તમે આવી ગયા ને હવે તમે હરણમાં આસક્ત થયા છો, બરાબર. તો એવી રીતના ભક્તનું એસોસિએશન છે એ ખૂબ જ જરૂરી છે. તો ભક્તનો સંગ છે એ ખૂબ જરૂરી છે. ભક્તિમાં પ્રગતિ કરવી હોય તો એક તો છે ભક્તનો સંગ, અને બીજું શું, તો કે ભક્તોનું ઉચ્ચિષ્ટ,
બરાબર, પણ એ ઉચ્ચિષ્ટ કેવું, ભક્તની પરમિશન લઈને આપણે લેવાનું. એને ખબર નથી ને આપણે ઉચ્ચિષ્ટ ખાઈ લીધું એવું નહીં. જો નારદ મુનિની કથા છે ને, નારદ મુનિ એક દાસી પુત્ર હતા, પણ ઉચ્ચિષ્ટ ખાઈને અને વૈષ્ણવોની સેવા કરી અને એ મહર્ષિ બની ગયા, બરાબર, દેવર્ષિ. કે એમને ગમે એ લોકમાં વિઝાની જરૂર નથી, પરમિશનની જરૂર નથી, અને જન્મ મરણના ચક્રમાંથી એક આપણે કહીને કે ભગવાનના મહાન ભક્ત, ભગવાનની ગમે ત્યારે મળવા જઈ શકે, વૈકુંઠમાં, ગોલોક ધામમાં ભગવાન સાથે ગમે તે વાત કરી શકે. તો એટલું ઊંચું પદ એમને મેળવ્યું. કઈ રીતના? વૈષ્ણવ સેવા કરી અને વૈષ્ણવોનું ઉચ્ચિષ્ટ ખાઈને. તો એવી રીતના આપણે પણ વૈષ્ણવ સેવા કરવી જોઈએ, અને પોસિબલ હોય તો વૈષ્ણવ જે છે એની પરમિશન લઈ અને એનું ઉચ્ચિષ્ટ ખાવું જોઈએ. તો આવી રીતના 8 મહિના વીતી ગયા કે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એ ચૈતન્ય મહાપ્રભુની સેવા કરતા હતા. હવે પિતાજીએ કીધું તું પાછું આવવાનું, એક સર્વન્ટ પણ ભેગો મોકલ્યો તો હવે જવું તો પડશે જ. પછી ચૈતન્ય મહાપ્રભુ એમને ઘરે જતા વખતે ઉપદેશ આપે છે. શું ઉપદેશ આપે છે? કે તમારે તમારા માતા પિતાની સેવા કરવાની છે. અને જો માતા પિતા એમના વૈષ્ણવ હતા, તપન મિશ્રા, બરાબર, તો કે જ્યાં સુધી માતા પિતા છે ત્યાં સુધી તમારે એની સેવા કરવાની, અને જેવા માતા પિતા પછી નહીં રહે આ પૃથ્વી ઉપર ત્યારે તમારે પાછું અહીંયા આવી જવાનું. હવે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એટલા વૈરાગી હતા, એટલા ઉન્નત હતા, તોય ચૈતન્ય મહાપ્રભુ એમને ઉપદેશ આપે તો શું કે છે કે લગ્ન કરવાના નહીં, કે લગ્ન કરશો ને તો તમારા લક્ષ્યમાંથી ભટકી જશો, કે તમારા માટે એ લગ્ન સંસ્થા છે જ નહીં, તો તમે એવું કરતા નહીં. અને બીજું કે છે કે શ્રીમદ ભાગવતમનો પાઠ કરવાનો, પણ કોની પાસેથી? શુદ્ધ વૈષ્ણવની પાસેથી. પોતાના રીતે વાંચી લીધું, સમજણમાં આવે એવી રીતના આપણે આપણો એક કહેવાય ને કે એંગલ નક્કી કરી દીધું કે આ તો આમ જ કહેવા માંગે છે, એવું નહીં. શુદ્ધ વૈષ્ણવ પાસેથી તમારે ભાગવતમ સાંભળવાનું અને શ્રવણ કરવાનું. તો આવો ઉપદેશ આપ્યો, અને એમની ગળામાં જે કંઠી માળા હતી એમને આપી, અને એમને જે આલિંગન આપ્યું. અને પછી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એકદમ રડવા મળ્યા કે મારા તો પ્રાણ છે, મારું જીવન છે ભગવાન, હવે હું એને મૂકીને જઈશ તો હું જીવિત કઈ રીતના રહી શકું? બરાબર. જો ભાગવતમ આપણે હોય છે એમાં હોય છે ને કુંતી મહારાણી ભગવાનને શું કે છે કે ભગવાન દુઃખ હતા, પણ અમને એ દુઃખ નહોતા લાગતા. કેમ? તો કે તમે અમારી સાથે હતા ત્યારે. પણ હવે તો મારો પુત્ર યુધિષ્ઠિર રાજા બની ગયો, અમે જીતી ગયા, હવે બધું સુખ આવી ગયું, પણ હવે તમે નથી ને તો અમને એ દુઃખ લાગે છે કે બધા દુઃખ મને પાછા આપી દો ભગવાન, મારે એકેય સુખ નથી જોતું, પણ તમે પાછા આવતા રહો. બરાબર. તો દુઃખ કોણ, શું છે દુઃખ, કોને કહેવાય એ જ આપણને ખબર નથી. આપણે તો હોય તો કેમ વિચારી, ઓહ આવડું મોટું રાજ્ય મળી ગયો, હું રાજમાતા થઈ ગઈ, મારો પુત્ર ચક્રવર્તી સમ્રાટ. હવે ભગવાન હોય કે ન હોય શું ફેર પડે? પણ નહીં, એવું નહીં. ભક્ત, શુદ્ધ ભક્ત શું વિચારે? ભગવાન સુખ એમાં છે કે તમારો સાથ છે, અને તમે નથી તો એ સુખ નથી. બરાબર. તો એવી રીતના એકદમ રડવા માંડે છે, અને પછી તોય જવાનું તો છે જ, પિતાને કહીને આવ્યા છે એટલે પછી જાય છે. પછી ત્યાં ચૈતન્ય મહાપ્રભુનો જે ઉપદેશ આપેલો છે ને એને એકદમ ભૂલતા નથી, યાદ રાખે છે એકદમ ગાંઠ બાંધીને, કે મારે ભાગવતમનું શ્રવણ કરવાનું છે, બધા વૈષ્ણવોની સેવા કરવાની છે, માતા પિતાની સેવા કરવાની છે. તો આમાં 4 વર્ષ વીતી જાય છે. અને પછી એક દિવસ એના માતા પિતા છે એ ભગવાનના ધામમાં જતા રહે છે. તો હવે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને યાદ આવે છે કે મારે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે એવું કરવાનું છે. તો શું કરવાનું હોય છે? કે જગન્નાથપુરી જવાનું છે. એટલે એ પછી છે એ જગન્નાથપુરી જાય છે. હવે ત્યાં ચૈતન્ય મહાપ્રભુ એમને લાઈફનું મિશન આપે છે. પેલું તો એમ કીધું હતું ને કે તમારા માતા પિતા છે ત્યાં સુધી તમે આમ કરો, પછી તમે પાછા આવજો. હવે લાઈફનું મિશન શું કે છે? તમે વૃંદાવન જાઓ, અને વૃંદાવન જઈને શું કરવાનું? રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીને ફોલો કરો, એમના અંડરમાં રહો, એમની સેવા કરો, અને હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનું, અને શ્રીમદ ભાગવતમનું પાઠ કરવાનું. તો આમ કરવાથી કૃષ્ણ તમારા ઉપર જલ્દી કૃપા કરશે. જો ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે ને, તો એ પોતે કે છે ચૈતન્ય ચરિતામૃતમાં, શું કે છે કે વૃંદાવન જવાનું, રૂપ ગોસ્વામી સનાતન ગોસ્વામીની અંડરમાં રહેવાનું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, અને શ્રીમદ ભાગવતમનું પઠન કરવાનું, વાંચન કરવાનું. તો એનાથી કૃષ્ણની કૃપા થશે. બરાબર.
તો આપણે પણ કૃષ્ણની કૃપા જોઈતી હશે તો શું કરવું પડશે? સ્વયં કૃષ્ણએ કીધું છે તો એ આપણે કરવું પડશે. પછી ભગવાને ભગવદ ગીતામાં શું કીધું છે? સર્વ ધર્મન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તમે બધા ધર્મોનો ત્યાગ કરો, પણ કઈ રીતે એ ધર્મનો ત્યાગ કરશો એ બતાવવા માટે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં આવે છે. વજેન્દ્ર નંદન જય સચી સૂત હોઈલો એ, કે ચૈતન્ય મહાપ્રભુ કયો કે વજેન્દ્ર નંદન કૃષ્ણ કયો બંને એક જ છે, એટલા માટે જે આવે છે. ભગવાને ભગવદ ગીતામાં કહી દીધું કે આવી રીતના મન મના ભવ મદ ભક્તો મધ્યા જીમામ નમસ્કુરુ, આવી રીતે મારી ભક્તિ કરો. પણ એ પ્રેક્ટિકલી આપણને બતાવવા માટે ચૈતન્ય મહાપ્રભુ ભક્ત બનીને આવે છે. તો સ્વયં કૃષ્ણ આપણને કહે છે કે તમે આવી રીતે કરશો તો કૃષ્ણની કૃપા થશે. તો આપણે એવું કરવું જોઈએ. હવે આ વખતે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી જતા હોય છે ને તો એમને એક ગુંજાની માળા હોય છે, એ આપે છે ચૈતન્ય મહાપ્રભુ એમને, અને આલિંગન આપે છે. તો આ વખતે જાણે રઘુનાથ ભટ્ટના ગોસ્વામીના શરીરમાં એકદમ કૃષ્ણ પ્રેમ જાગૃત થઈ ગયો હોય ને એવી રીતના લક્ષણ ઉત્પન્ન થઈ ગયા. અષ્ટ વિકાર જેવી રીતે આમ કોક જાતું હોય તો કઈક આપે ને એવી રીતના એ છે એ ચૈતન્ય મહાપ્રભુ એમને થોડોક મુખવાસ ટાઈપનું આપે છે. અને એક છે એ કીધું એમ જગન્નાથજીનો થોડોક પ્રસાદ આપે, અને એક ગુંજાવાળા નહીં સોરી તુલસીની માળા આપે છે. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એ આ બધી જ વસ્તુ સાચવીને રાખે છે. કેમ? તો કે એકદમ પવિત્ર છે ને. જો ભગવાનની સાથે જોડાયેલી દરેક વસ્તુ છે ને એ દિવ્ય છે. એટલે જ આપણે જો મંદિરમાં જાય ને તો ભગવાનના વસ્ત્ર કયો, ભગવાનની વાંસળી કયો, ભગવાન માટે બનાવેલા હાર કયો, ભગવાનના મુકુટ કયો, ભગવાનની સેવામાં લાગેલા કરતાલ કયો, બરાબર, મૃદંગ કયો, બધા જ દિવ્ય છે. આપણે એને કોઈ દિવસ જમીન ઉપર નીચે નથી મૂકતા. આપણે કરતાલ નીચે વગાડતા હોય ને તો કરતાલ મૂકીએ તો એને પણ આસન ઉપર મૂકવા જોઈએ. કેટલાય છે ને મેં જોયું હોય મંદિરે કે કરતાલ વગાડીને પછી ક્યાંય નીચે રખડતા હોય, તો એવું ન હોવું જોઈએ. કરતાલ છે એ સ્વયં બલરામજી છે, આપણે જોયું હતું ને એક વખત. તો એ આપણે એને આસન આપી એના ઉપર કે ઊંચે ટીપાય ઉપર, સ્ટૂલ ઉપર એવી રીતના મૂકવા જોઈએ. તો એવી જ રીતના આપણી જે બીડ બેગ છે, જે ગૌમુખી છે, એ પણ ભગવાન સાથે જોડાયેલી છે ને તો એ દિવ્ય છે. આપણે એને જમીન ઉપર ન અડાડી શકીએ. જ્યારે આપણે ભગવાનને પ્રણામ કરીએ તો ગૌમુખી ક્યાંક લટકાડી દઈએ, અથવા તો આપણે ઊંચી હાથમાં આવી રીતના આમ પકડીને પછી પ્રણામ કરીએ. એને જમીનથી ટચ થવા દેવી જોઈએ નહીં, ભગવાન સાથે જોડાયેલી ગમે એ વસ્તુ હોય તો પછી એ છે એ બધી વસ્તુ છે એની રોજ પૂજા કરે છે. અને પછી વૃંદાવનમાં રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના સાનિધ્યમાં રહે છે, અને ગોવિંદ દેવ જે રૂપ ગોસ્વામીના વિગ્રહ છે એનું શરણ ધારણ કરે છે, અને ત્યાં એ રહેવા માંડે છે. હવે એ છે ત્યારે ગોવિંદ દેવનું મોટું મંદિર નહોતું બનેલું, તો રઘુનાથ ગોસ્વામીના જે પૈસાદાર અમુક શિષ્ય હોય ને એ બધાને કહે છે કે તમે ગોવિંદ દેવનું સરસ મજાનું મંદિર બનાવો, કે એવું ભવ્યાતિ ભવ્ય ને કે એ જગ્યામાં એવું મંદિર એકે હોય જ નહીં. પછી રઘુનાથ ભટ્ટ ગોસ્વામીના શિષ્ય છે એ ગોવિંદ દેવનું સરસ મજાનું 5 માળનું મંદિર બનાવે છે. તો આજે પણ આપણે વૃંદાવન જાય ને તો ઔરંગઝેબે મંદિર ઉપર આક્રમણ કરી અને 2 માળ તોડી પાડ્યા છે, છતાં પણ એનું નકશીકામ, એની કોતરણી, એ જે 3 માળ છે એટલા ભવ્ય, એટલા સુંદર છે ને કે આપણને એમ થાય તો એ ગોવિંદ દેવજીનું મંદિર છે એ બનાવેલું છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામીના શિષ્યો દ્વારા, એમના આદેશથી. પછી આટલા એકદમ આમ ઉન્નત ભક્ત હતા, બરાબર, એટલા એમના શિષ્યો હતા, આટલું સરસ એ લોકોએ મંદિર બનાવ્યું. તો પણ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એ કેવું કામ કરતા હતા? તો કે ગોવિંદ દેવજી માટે જ્વેલરી બનાવે, ઇયરિંગ બનાવે, એ બધી વસ્તુમાં એકદમ એમ નાનામાં નાની સેવા હોય ને ભગવાનની એ કરે. એવું નહીં કે હું તો હવે આ જ કામ કરીશ કે હું તો તે જ કામ કરીશ. અને એ છે ને ભાગવતમનું સુંદર પાઠ કરતા હતા, એકદમ સરસ બોલે, એકદમ એક જ શ્લોક હોય ને ભાગવતમનો સોરી, હરે કૃષ્ણ. તો એક જ ભાગવતમનો પાઠ હોય ને તો એ અલગ અલગ રાગમાં, અલગ અલગ ટ્યુનમાં એ 3-4 રીતે ગાઈ શકે. અને એનું પ્રોનાઉન્સિએશન પણ એટલું સરસ થાય ને કે બધાને ખૂબ જ ગમે એમનું સાંભળવું. તો કોઈ ભક્ત વિચારે એમ કે મારે ભગવાનની સેવા કરવી છે તો એને કઈ કામ આવડતું નથી, તો હવે એ કઈ રીતના કરશે?
તો એ ભગવાનને પ્રાર્થના કરે, શીખવાની પ્રયત્ન કરે ને, તો ભગવાન ભગવદ ગીતામાં કે છે ને, દદામી બુદ્ધિ યોગ, હું તમને એવી બુદ્ધિ ને એવું જ્ઞાન આપીશ ને કે તમે બધા વિષયમાં પારંગત થઈ જશો. બરાબર છે. ભક્તના ગુણ હોય છે ને એમાં નિપુણ આવે છે, કે ભગવાનનો ભક્ત હોય ને નિપુણ હોય છે બધી વસ્તુમાં. જો આપણે છે ને પેલા આમાં નહોતા જોડાના ને, તો આપણને એટલી રસ્તો હોય કે એટલી નથી ખબર પડતી. ધીમે ધીમે કેવા સરસ 56 ભોગ બનાવવાના થયા, ધીમે ધીમે ભગવાન માટે રોજ મંગલા પ્રસાદ બનાવવાનો થયો, તો આવડવા માંડ્યું બધું જ. અને હવે તો કોક આવે ને તો એમ કે વાહ કેવું સરસ રસોઈ બનાવો છો, કેમ? તો કે આ 56 ભોગમાં રોજ નવી નવી વેરાયટી બનાવીએ ને તો આવડી ગયું બધું. તો એવી રીતના ભગવાન છે એ બુદ્ધિ યોગ આપે આપણને, ને આપણને નવી નવી વસ્તુ છે એ શીખવા મળે. તો કેટલાય ભક્ત હોય ને એમ કે હવે તમે તો ઇસ્કોન સાથે જોડાય ને, તમે તો હવે ભાગવતમ જ વાંચતા હોય, કે તમે ઉચ્ચ જે હોય ને હાઈ લેવલના ગ્રંથ એવા નથી વાંચ્યા. તો હાઈ લેવલના ગ્રંથ કયા? ભાગવતમ એટલે બધા જ વેદોનો, બધા જ ઉપનિષદોનો સાર છે. અને રઘુનાથ ભટ્ટ ગોસ્વામી નિત્ય ભાગવત સેવયા, બરાબર ને? આપણે કીધું છે ને રોજ ભાગવતમમાં આપણે બોલીએ નિત્યમ ભાગવત સેવયા, તો એ જ નિત્યમ ભાગવતમનું સેવા કઈ રીતના થાય? તો કે ભાગવતમ વાંચીને. તો જે ઉચ્ચ કોટીના એડવાન્સ ભક્ત છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એ નિત્યમ ભાગવતમનો પાઠ કરે છે, નિત્યમ ભાગવત વાંચે છે. તો આપણે પણ એ જ કરવાનું. અને પાછું સ્વયં ભગવાનનો અવતાર છે ને, તમને બધાને ખબર હશે કે પહેલો અને બીજો સ્કંદ છે ને એ ભગવાનના ચરણ છે. પછી ત્રીજું અને ચોથું એ થાય, આપણે સાથળ કહીને. પછી છઠ્ઠું છે એ એના કમર આપણે કહીને એ. અને પાંચમું છે એ કમર છે, છઠ્ઠું છે એ વક્ષસ્થળ, અને સાતમું ને આઠમું સ્કંદ છે એ હાથ છે, નવમું સ્કંદ છે એ ભગવાનનું ગળું છે, 10મું સ્કંદ મુખારવિંદ છે, ભગવાનની લીલાઓ છે ને એમાં એ મુખારવિંદ છે, 11મું છે એ ફોરહેડ છે, અને 12મો સ્કંદ છે એ મુકુટ છે ભગવાનનો. તો સ્વયં આજે 12 સ્કંદ છે એ ભગવાન આખા સ્વયં પોતે છે. તો આપણે ભગવાનની એવી રીતના સેવા કરવી જોઈએ. તો એ છે એ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, એ એમની આખી જીવન દરમિયાન કોઈ દિવસ પણ જે છે ને એ વર્લી ટોક્સ, આપણે છે ને કૃષ્ણ સિવાયની કાંઈ પણ કથા કરવાની નહીં. ઉપદેશામૃતમાં શું કે છે રૂપ ગોસ્વામી? અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પ નિયમાગ્રહ જન સંગશ્ચ લોલ્યમ ચ સર્વિર્ભક્તિ વિનશ્યતિ. અને રઘુનાથ દાસ ગોસ્વામી હતા, એને ચૈતન્ય મહાપ્રભુએ શું ઉપદેશ આપ્યો હતો? ગ્રામ્ય કથા ન કહીબે, ગ્રામ્ય કથા ન સુનીબે. તો ગ્રામ્ય કથા એટલે પ્રજલ્પ, આપણે કહીએ ને પ્રજલ્પ, કે કારણ વિનાની એવી વાત કે જેમાં કૃષ્ણ નથી. તો રઘુનાથ ભટ્ટ ગોસ્વામીએ એમની આખી જીવન દરમિયાન ક્યારે પણ આવી રીતના પ્રજલ્પ કર્યો નથી. ક્યારે પણ કોક વાત કરતું હોય ને બીજી વૈષ્ણવોની નિંદા, તો પણ એ ત્યાંથી દૂર જતા રહે. આ તો આપણે કેવું હોય કે કોક વાત કરે ને તો હા શું હતું, પછી પેલા કેમ કીધું, પેલા આપણે ઇન્ટરેસ્ટથી સાંભળીએ, બરાબર? તો વૈષ્ણવ નિંદા કોઈ દિવસ કરવી નહીં. અને જ્યાં વૈષ્ણવ નિંદા થતી હોય ને ત્યાંથી આપણને એમ લાગે ને કે આપણાથી અટકાવી શકાય એમ છે, તો આપણે અટકાવવાની પ્રયત્ન કરવાનો. પણ એવું થાય કે આપણાથી અટકાવી શકાય એમ નથી, તો આપણે ત્યાંથી હળવેકથી દૂર જતું રહેવાનું. પણ વૈષ્ણવ નિંદા છે એ કદી કરવાની પણ નહીં, અને કદી સાંભળવાની પણ નહીં. જો આ છે ને આપણે આચાર્યના જીવન ઉપરથી શીખવા જેવું છે, કે વૈષ્ણવ ભગવાન છે ને એ બધી જ આપણા અપરાધો છે ને એને માફ કરી દેશે, પણ વૈષ્ણવ અપરાધ થશે ને તો એ ભગવાન માફ નહીં કરે. તો એ જ વૈષ્ણવ અપરાધ શું છે કે વૈષ્ણવની પાછળથી આપણે એની નિંદા કરીએ. તો કોઈ દિવસ આપણે કોકની નિંદા કરીએ કે આને તો આ નથી આવડતું, કા તો આવી સેવા કરે છે તેવી, વોટ એવર જે કાંઈ હોય, બરાબર? તો હવે બની શકે એવું કે એ સુધારવા માટે ટ્રાય કરતા હોય, પણ એનાથી એ સુધરતું ન હોય. અને એક માણસમાં કંઈક નથી સારું, તો કંઈક સારી વસ્તુ છે ને, તો આપણે હંમેશા વૈષ્ણવ કેવો હોવો જોઈએ? અદોષદર્શી, કોઈનામાં દોષ નહીં જોવાના, હંમેશા ગુણ જ જોવાના. અને જો એક વાત છે કે કોઈ માણસ કોઈ દિવસ નિંદા સાંભળશે જ નહીં કોઈની. તો કોક મને કેવા આવશે નિંદા કોઈક વૈષ્ણવની, હવે હું સાંભળીશ જ નહીં. એ બીજા પાસે જશે, એ નહીં સાંભળે, ત્રીજા પાસે જશે, એ નહીં સાંભળે, કોઈ સાંભળશે જ નહીં. તો 1-2 વખત એવું થશે ને પછી એને એમ થશે કે હલો હવે મારે બોલવું નથી, આ કોઈ સાંભળતા તો છે નહીં.
બરાબર, તો ઓટોમેટિક એ વૈષ્ણવ નિંદાનું સર્કલ છે એ બ્રેક થઈ જશે. તો હંમેશા આપણે એ ધ્યાન રાખવાનું, જો આપણે ભક્તિમાં આગળ વધવું છે તો એક પણ વૈષ્ણવોની નિંદા આપણે બોલવાની નહીં, આપણે તો કરવાની જ નહીં, પણ કોક કરે છે તો એ આપણે સાંભળવાની નહીં. તો આ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી છે એની આખી જિંદગીમાં એક પણ વખત જે કૃષ્ણને રિલેટેડ નથી એવી વાત બોલ્યા પણ નથી અને એવી વાત સાંભળ્યા પણ નથી. કેટલું ખરેખર મહાન કહેવાય ને. આપણે તો ખાલી આ 1-2 કલાક જ કૃષ્ણની વાત થાય, બાકી તો કૃષ્ણ સિવાયની જ વાત થાય. આપણે કહીએ ને કે આખી જિંદગીમાં ખાલી 25% કૃષ્ણની વાત આપણે નહીં કરતા હોય, બરાબર. પણ આમને તો આખું જીવન નાનપણથી લઈ અને છેક એમનો જે દેહ છૂટ્યો ત્યાં સુધી, તો એવી સરસ રીતે એ છે એ ભગવાનના ભક્ત હતા. પછી તેઓ બધા જ વિષયમાં વિદ્વાન હતા. જોકે એમને અન્ય ગોસ્વામી જેમ કોઈ પુસ્તક લખ્યું નથી, માત્ર એમને શાસ્ત્રના શ્રવણથી જ બધું જ્ઞાન મેળવ્યું છે. તો એમને આપણે વાત કરીએ એવી રીતના એક પણ પુસ્તક લખ્યું નથી, પણ એમનું જે હતું કે હું શ્રવણ સરસ, એમ એકદમ સરસ એમનું ભાગવતમનું શ્રવણ ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું ને કે શુદ્ધ ભક્ત પાસેથી શ્રવણ કરવાનું, તો એમને ખૂબ શ્રવણ કર્યું અને એટલા પારંગત, એટલા સરસ ભાગવતમના શ્લોક ગાય ને કે આમ એ કેટલી વાર ગાતા હોય ને તો એમના શરીરમાં અષ્ટ સાત્વિક વિકાર ઉત્પન્ન થઈ જાય. કેવા અષ્ટ સાત્વિક કે આંખમાંથી દળદળ આંસુડા આવવા માંડે અને એ એટલા આંસુડા આવે, પોતે આખા ભીના થઈ જાય અને નીચેની જે જમીન હોય ને એ ભીની થઈ જાય, એટલા આંસુડા આવે. કેટલી વખત એમના શરીરમાં રોમાંચ થવા માંડે, એકદમ આમ જે આપણે હોય ને રૂંવાટી એ ઊભી થઈ જાય. પછી કેટલી વખત કેવું થાય કે કેટલી વખત એવું થાય કે એમ બોલવા માંગતા હોય પણ બોલી ન શકે, આમ ભગવાનની લીલા વર્ણન કરવા માંગતા હોય, આપણે એમ કઈ ડૂમો આવી જાય એકદમ, એવું એમને થાય. જો કેટલી વાર આપણે પ્રભુપાદજીનું પણ જોયું હશે વિડીયોમાં કે એ છે ને એ જય રાધા માધવ કુંજ બિહારી ગાય ને તો એકદમ આમ ભાવમાં આવી જાય, પછી અધવચ્ચે કીર્તન અટકાઈ દે, બોલી જ ન શકે, આમ ડૂમો અંદરથી આવી જાય. તો એ અષ્ટ સાત્વિક વિકારો છે ઉત્પન્ન થઈ જાય. કેટલી વખત સમાધિમાં જતા રહે, એકદમ બેભાન થઈને પડી જાય. પછી કેટલી વખત પછી રહી રહીને એમનામાં ભાન આવે. તો એવા રીતે સરસ મજાનું ભાગવતમનું ગાન કરતા હતા, શ્રવણ કરતા હતા. તો હવે જયારે દેહ ત્યાગ કરી અને ભગવાનની નિત્ય લીલામાં પ્રવિષ્ટ થઈ ગયા ત્યારે ત્યાં છે ને મુસ્લિમ શાસકોનો એટલો ભય હતો ને કે એ શું કરતા હતા મુસ્લિમ શાસકો કે જે આપણા આવી રીતના આચાર્ય હોય ને એને આપણે જો આચાર્ય આવી રીતના હોય ને સંન્યાસીઓ, તો એ બધાને સમાધિ આપે, એને અગ્નિ સંસ્કાર ન કરે. તો હવે એ વૈષ્ણવ એ કેવું કરે મુસ્લિમો કે એ સમાધિ જ્યાં સમાધિસ્થ એનું શરીર હોય ને તો એ કાઢી અને પછી એ બહાર તે આમ ફેંકી દે, પછી કૂતરા ને એવી રીતના ખાય, આખું શરીર એમનું એવું હેરાન થાય. તો જીવ ગોસ્વામી ત્યારે હતા, તો જીવ ગોસ્વામીએ વિચાર્યું કે જો આમને સમાધિ આપશું ને તો આ લોકો આમની પણ બોડી સાથે એવું જ કરશે. તો એ છે ને એમનો અગ્નિદાહ આપે છે જીવ ગોસ્વામી, અને પછી જે એમના અસ્થિઓ હોય ને એની બે જગ્યાએ મૂકે છે, એક રાધાકુંડ અને શ્યામપુરની વચ્ચે એક છે ત્યાં રઘુનાથ ભટ્ટ ગોસ્વામીની સમાધિ ત્યાં મૂકે છે, અને એક 64 સમાધિ ક્ષેત્રમાં રાધાકુંડ પાસે છે ને બીજા પણ એમના રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, પછી એમના ગુરુ રઘુનાથ દાસ ગોસ્વામી અને એક છે કવિરાજ કૃષ્ણદાસ ગોસ્વામી જેમને ચૈતન્ય ચરિતામૃતની રચના કરી છે. એ ત્રણેયની ત્યાં જ સમાધિ છે. તો જ્યારે પણ વૃંદાવન જવાનું થાય ત્યારે આમની સમાધિના દર્શન કરવા જોઈએ. પછી નરોત્તમદાસ ઠાકુર છે ને એમની પુસ્તક પ્રેમ ભક્તિ ચંદ્રિકા એમાં કહે છે કે આ છે એ ભગવાન જે છે રાધાજી એની રાસ મંજરી માની એક છે. તો ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે ત્યારે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી હોય છે, પણ જયારે કૃષ્ણ અને રાધાજી હોય છે ગોલોક વૃંદાવન ધામમાં વૃંદાવનમાં ત્યારે એ રાસ મંજરી અથવા તો રાગ મંજરી તરીકે ઓળખાતા એમના સેવક હોય છે. હવે એમનો કલર કેવો હોય છે રાસ મંજરીનો? ચંપકના પુષ્પ જેવો, ચંપાના પુષ્પ હોય ને એકદમ વ્હાઈટ કલરના, અને વસ્ત્ર પણ વ્હાઈટ કલરના પહેરે, અને એની સેવા શું મેઇન તો કે પેઇન્ટિંગ કરવાની. બરાબર, જયારે આપણે જો મંદિરમાં ઓલા માતાજી હોય ને એ બધે ગોપી ડોટ્સ કરે, બરાબર, તો એ છે એ એવી સરસ મજાની સેવા કરે. તો એવી રીતના છે એ ભગવાનના
ભક્ત હોય છે. તો આપણે આપણા આચાર્ય વિશે આ જોઈએ કે સાંભળીએ તો આપણો ભાવ કેવો હોય, એન્ટરટેનમેન્ટ માટે કે ચલો આપણને ગમશે કે જાણીએ તો ખરા નોલેજ માટે, એવો આપણો ભાવ ન હોવો જોઈએ. એકદમ દુઃખની વાત છે. આપણો ભાવ કેવો હોવો જોઈએ કે આપણી ગૌરવંતી પરંપરા છે કે આપણે એમને અનુસરવાનું છે, એમની ભાવના કેવી છે, એમના જીવનમાંથી શું લેસન શીખવાના છે એ આપણે જોવાનું છે. તો આપણે આમની પાસેથી શું શીખવાનું છે કે કૃષ્ણને પ્રસન્નતા માટે શું કરવું જોઈએ, જપમાં રુચિ વધારવી હોય તો શું કરવું જોઈએ, આપણે આપણું ધન ક્યાં વાપરવું જોઈએ. જો એમના કેટલાય બધા ધનિક શિષ્ય હતા ને તો એમને શું કીધું, ગોવિંદ દેવજીનું મંદિર બનાવો સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય, બરાબર. તો ધન ક્યાં વાપરવું જોઈએ, વૈષ્ણવોની સેવા કેમ કરવી જોઈએ, તો આ બધું જ આપણે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી કે આપણા જે ગોસ્વામીઓ છે એની પાસેથી શીખવું જોઈએ કે ભાગવતમનું વાંચન કરવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ. અને કોની પાસેથી કરવું જોઈએ, શુદ્ધ ભક્ત. ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું, શુદ્ધ ભક્ત પાસેથી શ્રવણ કરવાનું, બરાબર. જે પૈસા લઈને ભાગવતમ શ્રવણ કરાવે છે, આપણે ભાગવત સપ્તાહ બેસાડીએ ને પછી આપણે જે વાંચવાના હોય ને એને પૂછવા જઈએ કે તમે ભાગવતમ વાંચશો, તો કે હા વાંચીશ. તો કે તમારી કેટલા રૂપિયા તમે લેશો, તો કે આમ તો હું કઈ રૂપિયા લેતો નથી, પણ અત્યાર સુધીમાં જેટલા એ બેસાડી છે ને એને 10 લાખથી નીચે તો આપ્યા નથી. તો એ માગી જ લીધા ને ઇનડાયરેક્ટલી, બરાબર. તો જે માણસ પ્રોફેશનલી કથાકાર હોય ને કે જે પૈસા લઈને ભગવાનની કથા કરે છે, ભાગવતમ વાંચે છે, એની પાસેથી ભાગવતમનું શ્રવણ નહીં કરવાનું. જો આપણે અત્યાર સુધી ભાગવતમના ક્લાસમાં કે લેવલ 1માં લેવલ 2માં જાણતા હતા કે આવું નહીં કરવું જોઈએ, પણ આપણને આધાર નહોતો. હવે આપણને એનો રેફરન્સ મળી ગયો કે ચૈતન્ય ચરિત્રામૃતમાં ચૈતન્ય મહાપ્રભુએ રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને કીધું છે કે ભાગવતમ સાંભળવું જોઈએ, પણ કોની પાસેથી, શુદ્ધ ભક્ત પાસેથી, બરાબર. નહીં કે પ્રોફેશનલ કથાકાર પાસેથી. અને શુદ્ધ ભક્ત હોય ને એ કોઈ દિવસ ભગવાનની લીલા કથા કરવા માટે પૈસા લે નહીં. હા, એવું છે કે એમ કે તમે અત્યારે તમે મને ન આપતા પણ ગાયોને ચારો આપી દેજો, કે અહીંયા રાધા કૃષ્ણનું મંદિર બને છે એ મંદિરમાં આપજો, બરાબર. એવું બની શકે. તો એવી રીતના ઇટ્સ ઓકે, એવી રીતે આપણે એમની કથા કરાવી શકીએ. પછી બીજી વસ્તુ શું શીખવાની છે કે પેરેન્ટ્સની સેવા કરવાની, બરાબર. ચૈતન્ય મહાપ્રભુએ જો રઘુનાથ ભટ્ટ ગોસ્વામીને કીધું, ગોપાલ ભટ્ટ ગોસ્વામીને કીધું, રઘુનાથ દાસ ગોસ્વામીને, બધાને એવું કીધું ને, એ ભગવાન પાસે જવા માંગતા હતા, ભગવાનની સેવા કરવા માંગતા હતા, તો પણ ભગવાને શું કીધું કે તમે જતા રહો અને તમે તમારા માતા પિતાની સેવા કરો. કે એમાં પણ જો માતા પિતા વૈષ્ણવ હોય તો સોનામાં સુગંધ પડી જાય, વૈષ્ણવની સેવા થઈ જાય અને માતા પિતાની સેવા બંને થઈ જાય. તો આજકાલનું કલ્ચર તો કેવું છે, માતા પિતાને કોઈ ગણકારતા નથી કે ઇન્સલ્ટ કરી નાખે. હવે મમ્મી તને તો કઈ ખબર નથી પડતી, બરાબર. કે પપ્પાથી ઉપર જઈને કેટલી વાર પપ્પા સાથે આર્ગ્યુમેન્ટ કરે, પપ્પા સાથે લડાઈ કરીને ક્યાંક બહાર જતા રહે. તો એવું ન હોવું જોઈએ. એકદમ આપણે ઓબેડિયન બાળક બની અને માતા પિતાની સેવા કરવાની અને માતા પિતાની આજ્ઞા છે એ માનવાની. પછી ત્રીજી વસ્તુ શું શીખવાની કે વૈષ્ણવ નિંદા કરવાની નહીં, બરાબર. આપણે એવું હોય કે ટેમ્પલનું પણ ગ્રુપ ભેગું થયું હોય ને તો એ જ વાર્તા ચાલતી હોય કે ક્યારે પણ એમાં કૃષ્ણ કથા ન આવે કે પેલા માતાજી આવા કપડા પહેર્યા હતા, ના તો નહોતી સારી લાગતી, ના તો સારી લાગતી હતી, આને તો આ નથી આવડતું, આનો અવાજ નથી સારો, ના તો રેડી સારી નથી થઈને, આ તો આમ છે ને તેમ છે ને, બસ એ જ ચાલતું હોય. તો એવું નહીં કરવાનું. આપણાથી પોસિબલ હોય તો આપણે રોકવાનું, અને જો પોસિબલ ન હોય તો ત્યાંથી આપણે જતું રહેવાનું. અને બીજું હજી એક લેસન શું છે કે મહાન આચાર્ય છે એ ચૈતન્ય મહાપ્રભુએ આપેલી જે સેવા છે એ માની લીધી, એને એકદમ સર આંખો પર કરી અને જે ચૈતન્ય મહાપ્રભુએ આદેશ આપેલા હતા એ એકદમ એ જ રીતે એમને પાડ્યા. તો આપણે પણ એવી રીતના ચૈતન્ય મહાપ્રભુ જે આપણને કૃષ્ણ સ્વરૂપે ભગવદ્ ગીતામાં કહે છે, ભાગવતમમાં કહે છે, કે ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે, તો એ બધું આપણે ધીમે ધીમે પ્રેક્ટિકલી એપ્લાય કરવાનું. એવું નહીં ચલો મેં તો ભગવદ્ ગીતાનો ક્લાસ કરી લીધો, ભાગવતમના ક્લાસમાં હું રોજ જોડાઉં છું, ચૈતન્ય ચરિતામૃતની ક્લાસમાં હું રોજ જોડાઉં છું, બધું સાંભળું છું, પણ પછી એપ્લાય કર્યું જીવનમાં તો કે નહીં.
તો એ આપણે સાંભળવાનું જીરો છે, એનો કઈ ફાયદો નથી. વારંવાર શ્રવણ કરી અને આપણે જીવનમાં ઉતારશું તો આપણે ભક્તિમાં ઉન્નત થઈ શકશું. હું તમને બધા અહીંયા સદાચાર શીખવાડું, બરાબર? આપણે શીખ્યા બીડ બેગ નીચે નહીં મૂકવાની, કરતાલ નીચે નહીં મૂકવાના, કે કઈ પણ પુસ્તક છે ભગવાન સાથે જોડાયેલું એ નીચે નહીં મૂકવાનું. પણ તમે એવું મંદિરે જાઓ અને એ ધ્યાન રાખશો કે માતાજીએ કીધું તું આ નીચે મૂકવાનું નથી, તો તમારી ભક્તિમાં ઉન્નતિ થશે. પણ અહીંથી સાંભળ, બે કાન ભગવાન એટલે જ આપ્યા, એક કાને સાંભળો ને એક કાને કાઢો, બરાબર? અત્યારે તો આવું લોજિક ચાલે છે. તો એવું નહીં, આપણે એને આપણી જીવનમાં ઉતારવાનું, તો આપણે એક સારા ભક્ત બની શકશું. તો આપણને કોઈ કહેશે કે ના, હરે કૃષ્ણ વાળા હોય છે ને એ સદાચારમાં ખૂબ પાવરધાર હોય છે. સદાચાર તો આપણે એમની પાસે શીખવાની જરૂર છે. તો એવી રીતના તમે બધા પણ આ બધા જ ગોસ્વામીઓના જીવનમાંથી શીખો અને પ્યોર વૈષ્ણવ બનો, એમના ચરણ કમળને ફોલો કરો અને ધીમે ધીમે આપણે પણ ભક્તિમાં ઉન્નત થઈએ. તો અહીં આપણું આ સડ ગોસ્વામી સેશન છે એ પૂરું થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ રઘુનાથ ભટ્ટ ગોસ્વામી કી જય, સડ ગોસ્વામી કી જય, આચાર્ય પરંપરા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી, બહુ જ સરસ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે આપણે હવે અહીંયા સેશન કન્ક્લુડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શીલ પ્રભુપાદ કી જય, જય પતાકા સ્વામી મહારાજ કી જય, નામાની